મગશીર ભાઈ પ્રકાશ ભાઈ મરહો બળહમો અવગી ધોલી રાધારી માતાઈ ભાઈ એ ભાઈ પ્રકાશ લાલભાઈ ખંભા કહી રહી હું ખવા તરામાં જીગર આ ગોમમાં ભળક ભુવા વળી એટલે મહેશ મારી પંચુ ગોમ બહુ નાનું લાગ્યું મને આ ગોમ ઘેર ઘેર બધાય મારી પંચુ ભણેલા ગણેલા નોકરીયાત છે ગોમલા ગોદર એવી વાડીઓ હે એટલે કેવરા સ્વચ્છ ગામ વૈકુંઠ ધામ હાલ હું બલાહના ફેરની માતા ડીહાવળ હેદવણી પ્રજ્ઞાની ચિહર એવા આશીર્વાદ આલી રહી હું જેમ જેમ સમય જાય જેમ જેમ વેળા જાય આ ગોમની ચડતી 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 કોઈ દરો પડતી કોલું હાલ મારી ગુણ કુંવાસીને મજા તમારા ધંધે મજા માલ મિલકતે મજા પણ ભરત ભુવા સુમાભાઈ અમદાવાદ હોનું મેલી અને મારી પંચુ મુંબઈ મહેશ સિકોતર દિનેશ ગોગાને જમાડવા તમે આયા હો એક ગોમ એવું ન હોય એ ગોમમાં હનુમાન દાદા મંદિર ના હોય તો વળી એક ઘર એવું ના હોય જો સિકોતર ના હોય આમ સતયુગમાં ધારે રોમણદાલા રબરિયું નકરી ખમા કરી હું કાદુ ઉઠશે ને વાદળ્યો નેશે ને અલ મારા ચિહરના ભગવાન એવું કહી રહ્યા હે ફુલેશભાઈ આ ગોમમાં વળી એટલે મારા ભુવા રોમણદા પહેલી વાર આયા પણ આ ગોમ જોઈ સીધું જ પ્રકાશને એવું કીધું ભડકોહણના રબરી કે ભાઈ આ ગોમ એવું સ્વચ્છ લાગે હ કે કોઈ દાડો જો આ ગોમમાં રમેલું અવસર થતા હોય પણ આ બધા ભણેલા ગણેલા લાગે બરોબર અડધી રાત થાતી છે એટલે કે એકચ્યુઅલી ચલો હવે આરામ કરીએ ઓવર ટાઈમ ચાલે હું સભાવતી માતા ભેમાણના રબારી જો બોલતી છું આશીર્વાદ આલતી છું તો આજ મારો આ દેવનો ઉજાગરો હોય અનમોલ ભગતની માતા જો આશીર્વાદ આલવા ઉતરી છું પાવળિયા તારા ડમરે ખમા કહેતી છું પણ આ વેળા હવારનો દાડો ઉગે ફૂલે કે અલઈ જાય મોરા ગઢની મુંબઈ રાજી થઈ જાય કોલો સિકોતર ગોગો રાજી થઈ જાય બરોબર દિવાળીનો દાડો આવે નેહડા મોડેઠાના બગતર તૈયાર થાય મારી પંચુ ભેગા ભેગા બોરણના ગોગોળના ઘોડા તૈયાર થાય સાદા જલાની માતા આશીર્વાદ આલીને બોલી રહી હું અને દુનિયાનો જો કળજગી હવા ઘોડા દોડતો હોય અને મારી પંચુ મારા ચિહરના સપના ભગવાન બોલતા હશે રોમણદાના